हेलो नमस्कार मित्रों, हूँ निकुंज जोशी तमारुं स्वागत करूँ छुं मारा खीजड़िया गाम में। मित्रों, आज आपणे बात करीशुं खारकनी खेती विषे। જોયું આ ખૂબ જ મહેનતનું કામ છે અને ખાસ કરીને જ્યારે વરસાદ આવે ત્યારે ખેડૂતની મુશ્કેલી વધી બી જાય છે અને ખુશી બી હોય છે, કારણ કે જો ઓલરેડી તમારો પાક તૈયાર હોય તો તમને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે પાક બગડવાના ચાન્સીસ પૂરેપૂરા રહે છે। અને જો તમે પાક વાવતા હોય, કોઈ પણ બિયારણનું વાવેતર કરતા હોય તો તમારા માટે ખુશીનો સમય હોય છે। તો આ જ એક ખેતીની અલગ વસ્તુ છે જે બીજાથી ખેતીને તદ્દન અલગ બનાવે છે અને સૌથી વધારે રિસ્કી તમે કોઈ પણ બિઝનેસ તમે કહી શકો એવો એક આ ખેતીનો છે। જેમ કે તમે જોયું અત્યારે સવારના પૂરમાં કેટલી ભાગદોડ હતી અહીંયા, અને ખાસ કરીને આવા ફ્રૂટ્સ હોય જ્યારે કે જેમ કે ખારક છે અથવા તો કોઈ એવા જે સાવ લચીલા હોય અને સોફ્ટ કોમળ આપણે જેને કહીએ એવા હોય, તેના માટે ખાસ મહેનત કરવી પડતી હોય છે, કારણ કે જેવો વરસાદ પડે એવા એ તરત જ પાકવા માંડે છે અને જો એને વ્યવસ્થિત ધ્યાન દેવામાં ન આવે અને ઉતરવામાં ન આવે તો થોડા દિવસમાં બગડી જાય છે। અત્યારે જે હું ફાર્મમાં છું એમાં અંદાજે 6.5 વીઘાનું ખારકનું વાવેતર કરવામાં આવ્યું છે અને 120 જેટલા છોડવાઓ છે। તો ચાલો જાણીએ અને અહીંના થોડા પહેલાં તમને નજારા દેખાડું અને સાથે સાથે અહીંના જે ખેડૂત છે જયંતિભાઈ વસોયા તેમની સાથે પણ આપણે વાત કરીએ। તો અહીંના ખેડૂત જયંતિભાઈ વસોયા આપણી સાથે છે અને ચાલો જાણીએ એના શબ્દોમાં એની પાસેથી કે જે છેલ્લા અમુક વર્ષોથી ખારકની ખેતી કરી રહ્યા છે એનો અનુભવ કેવો રહ્યો। તો જયંતિ કાકા, અમને પહેલાં સૌપ્રથમ તો એ જણાવો કે આ તમે વાવેતર ક્યારે કરેલું અને કેવી રીતે શરૂઆત કરેલી? આ ખારેકનું વાવેતર મેં 2017માં કરેલું અને 2 એકરનું વાવેતર છે। 120 છોડવા છે વાવેલા છે અને ટીસ્યુ કલ્ચર છે, બારાઈ બ્રાન્ડ। બરાબર છે। તો તમારા અનુસાર જેમાં શરૂઆતમાં મુશ્કેલી આવે છે ખારેકની ખેતીમાં એ કેવી કેવી હોય છે, અને ખાસ કરીને જ્યાં સુધી તમારી વાડીની વાત થાય ત્યાં સુધી ઓર્ગેનિકમાં કરવા માટે શું શું આપણે મહેનત કરવી પડે અને કેવી રીતે એમાં સફળતા મેળવાય? ઓર્ગેનિક ખેતી કરવા માટે એક તો તમારે ત્યાં ગાય હોવી જોઈએ, તો તમને ખેતી કરવી સરળ રહે છે। તમારે બહારથી કાંઈ યુરિયા ડીએપી નાખવાનું નથી રહેતું, ખાતરનું એક પણ તગારું નાખવાનું નથી, ખાલી જીવામૃત બનાવી અને એનો છંટકાવ અને પીવડાવવાનું। પાયાનું ખાતર જીવામૃત અને છંટકાવ તરીકે પણ જીવામૃત અને ખાટી છાશ। ગાય માતા હોય તો તમારે ખેતી મફત થઈ શકે। 0 બજેટ જે છે એના માટે ગાય માતા જોઈએ તમારે ખેતરે, તો તમે ખેતી કરી શકો। બરાબર છે। બીજું એક છે કે તમારે બાગાયતની અંદર મલ્ચિંગ બહુ મહત્ત્વની વસ્તુ છે, એના માટે બહુ ફાયદો છે મલ્ચિંગનો। અને જે વિસ્તારમાં જે ઉત્પાદન થતું હોય એનું જ વાવેતર કરવું જોઈએ, નાના ખેડૂતોએ આવા અખતરા કરવા નહીં। બરાબર છે। એનું કારણ છે કે આની અંદર 4 વર્ષ સુધી રાહ જોવી પડે છે ઉત્પાદનની, એટલે મોસ્ટલી નાનો ખેડૂતો હોય તો એને પરવડે એમ નથી આ ખેતી। અત્યારની ખેતી મોંઘી છે। હવે ખેડૂત મિત્રોને એ જણાવો કે જ્યારે આની ખેતીની શરૂઆત કરીએ ત્યારે અંદાજિત 1 એકરમાં કેટલો ખર્ચો આવે છે અને કેવી રીતે શરૂઆત કરવાની રહે છે? બાગાયતની અંદર ખારેકની અંદર 1 એકરની અંદર ટીસ્યુ કલ્ચર ખારેક વાવીએ તો લગભગ 1.5 લાખ રૂપિયાનું બિયારણ, માની લો કે રોપા, પછીનું 75,000 રૂપિયાનું મજૂરી, છાણિયું ખાતર છે, JCB વાળું છે,
પછી નદીનો કાપ છે, આ બધું કરીને 75,000 રૂપિયા એક બીજો ખર્ચો લાગે છે. અને પછી વાવ્યા પછી 3 વર્ષ સુધી તો કમ્પ્લીટ મહેનત જ કરવાની છે, કોઈ ઉત્પાદન નથી. અને દર વર્ષે લગભગ 1.25 લાખ રૂપિયાનું એપ્રોક્સ ખર્ચ લાગે છે. લેબર, જીવામૃત, એ છંટકાવ અને પાવા માટે જે લેબર જરૂરી છે, લેબર લાગે છે, એનો ખર્ચો લાગે છે. જણાવો કે જ્યારે શરૂઆતમાં ખારેક વાવી દીધા પછી કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને શું શું એના ઉપજાવ તરીકે આપણે કરી શકીએ છીએ એના ઉપાયો? ખારેકની અંદર એક મૂંડાનો ઉપદ્રવ બહુ હોય છે અને એને કંટ્રોલ કરવા માટે બહુ બધી મહેનત કરવી પડે છે. અને ક્યારે આવી જાય છે ખ્યાલ નથી રહેતો. અંદર મૂંડો થડની અંદર જતો રહે છે, જ્યારે સુકાવા લાગે ત્યારે જ ખબર પડે છે કે આ છોડની અંદર મૂંડા છે. તો એના માટે કાયમ માટે બગીચાની અંદર રાઉન્ડ મારવા પડે છે, જોવું પડે છે અવારનવાર. બીજું કે પોલિનેશન માટે બહુ પણ સમય લાગે છે અને મુશ્કેલી છે. એટલે મારી ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે બાગાયતમાં ખારેક ઓછી વાવે તો સારું, ન વાવે તો પણ સારું. ખારેકના બગીચા હવે વધી ગયા છે, તો ખારેક પાછું ખર્ચવાળી ખેતી થઈ ગઈ છે, એટલે એમાં હવે આગળ વધવા જેવું મારી દ્રષ્ટિએ નથી. બરાબર છે. હવે ખેડૂત મિત્રોને એ પણ જણાવો કે આનું માર્કેટ ભાવ કેવો રહે છે, આનું માર્કેટ કેવી રીતે ક્રિએટ કરવાનું હોય છે અને ક્યાં ક્યાં આનું વેચાણ થઈ શકે છે? માર્કેટની અંદર શરૂઆતમાં અમને 100 રૂપિયા ભાવ મળે છે અને અમે લોકલ વાડી બેઠા વેચીએ છીએ અને મોટા મોટા સિટીની અંદર મેટ્રો સિટીમાં પણ માલ પહોંચાડીએ છીએ. માની લો કે સુરત છે, અમદાવાદ છે, બરોડા છે, ભરૂચ, અંકલેશ્વર, જામનગર, રાજકોટ, દરેક જગ્યાએ. અને જ્યારે ઉત્પાદન ચારે બાજુથી વધીને આવવા માંડે માર્કેટમાં, ત્યારે ભાવ ઘટી જાય છે અને 100માંથી 80 થઈ જાય છે, પછી 60 થઈ જાય, 50 થઈ જાય, 50 રૂપિયા સુધી માલ વેચીએ છીએ. તમે જે આમાં ટોટલ ખર્ચ કરેલો હોય તમને શું લાગે છે કે તમને કેટલા વર્ષ લાગશે કે એ તમારો ખર્ચ છે તમને પાછો મળી જશે અને તમે નફો કમાશો? 6 વર્ષ સુધી તો અમને નફો નહીં મળે કાંઈ. જે ખર્ચ કરેલું છે એનું વળતર મળશે. 7મા વર્ષથી કંઈક અમને નફો મળશે. ત્યાં સુધી તો અમારે આ મેનેજ કરવાનું છે. બરાબર છે. અને આ ખારેકનો જે પાક હોય છે એ કેટલા વર્ષ સુધી લઈ શકાય અંદાજે? ખારેકનો પાક 70 વર્ષ સુધી કન્ટિન્યુ જ આવે છે. બરાબર છે. ખેડૂત માટે જે સૌથી મુશ્કેલીનો સમય હોય છે આ ચોમાસાનો સમય હોય છે. ગઈ રાત્રે સારો વરસાદ પડ્યો હતો અને જો અત્યારે કેટલી ભાગદોડી મચી ગઈ છે. ખાસ કરીને જ્યારે પાક રેડી હોય અને ખાસ કરીને જ્યારે ખારેક જેવો કંઈ પાક હોય ત્યારે તમારે ખૂબ જ ઝડપી એક્શન લેવાના રહેતા હોય છે. તો અત્યારે લગભગ જે ખેડૂત જે કોઈ પણ પ્રકારના ફ્રૂટ વાવી રહ્યા છે એ ખૂબ જ એક્શનમાં આવી છે અને ખૂબ જ આ મુશ્કેલ ભરો અને નાજુક સમય ખેતી માટે કહી શકીએ છીએ. દર વર્ષે તમારા મુજબ અંદાજે એક છોડોમાં કેટલો માલ ઉતરે છે? અત્યારે મારે ત્રીજા વર્ષે લગભગ એક છોડની અંદર 30 કિલો જેવો માલ ઉતર્યો હતો. આ વર્ષે 60 કિલોની આસપાસ માલ ઉતરશે. બરાબર છે. અને કેટલા વર્ષ સુધી આ વૈધા રાખે ને પછી ઘટવા માંડે? કન્ટિન્યુ જ એક સરખો માલ વધતો જ રહે છે, ઘટતો નથી. બરાબર. માવજત ઉપર હોય છે, પછી ખેડૂત કેવી માવજત કરે છે, પોષક તત્વો મળે એના ઉપર બરાબર માલ વધતો હોય છે. બરાબર. અત્યારે જે ખાસ કરીને ચોમાસું આવી જાય ત્યારે ખારેક ખૂબ જ મીઠી થઈ જાય છે. ઉનાળામાં બી મીઠી હોય છે પણ એમાં મોરી અને મીઠી બંનેનું કોમ્બિનેશન હોય છે. પણ અત્યારની જે ખારેક હોય છે એની ખાવાની એક મજા છે ખૂબ જ અલગ હોય છે. જે સાચી ખારેક હોય છે
ખરેખર મીઠાશથી ભરપૂર એ આ ખારક હોય છે. પણ આનો ખાસ વસ્તુ એક એ રહે છે કે તમારા ઘર સુધી કોઈ દી નહીં પહોંચે. જુઓ તમે અત્યારે એક બાજુથી પાકી ગઈ છે, ખજૂર જેવી થઈ ગઈ છે, એટલે ડેમેજ થઈ ગઈ છે. પણ આની જે ખાવાની મજા છે એ ખેડૂત જ ખાલી લઈ શકે છે અને એના આસપાસ રહેતા લોકો જ લઈ શકે છે. આ ખારક છે, આ ભાગ આપણે ન ખાઈ શકીએ, પણ આ ભાગ હોય એ બધો ખાઈ શકીએ અને ખૂબ જ મીઠો હોય છે. એકદમ કડક, પણ આની જે મીઠાશ હોય છે અનબિલીવેબલ, આઉટ ઓફ ધીસ વર્લ્ડ. તમે જે માર્કેટમાં લઈને ખાઓ છો એ આ તમને કોઈ દી ખાવા નહીં મળે, કારણ કે આ માર્કેટ સુધી પહોંચાડવી જ ખૂબ અઘરી છે. તો જેમ કે તમે જાણ્યું, કોઈ બી ખેતી હોય છે હકીકતે સહેલી તો નથી જોતી, પણ એક છે, જો તમે માર્કેટમાં સૌની પહેલાં આવી જાઓ અને એ ખેતીની શરૂઆત કરો, જે કોઈ નથી કરતું, તો તમને અવશ્ય લાભ મળે છે. જેમ કે આપણે જાણીએ છીએ, આજથી 10 વર્ષ પહેલાં ખારેકના બહુ જ ઓછા ખેતર હતા. તેના કારણે ખેડૂતોને મબલક પાક તો મળતો જ, પણ ઉત્પાદન ખૂબ જ સારું એવું મળતું ને ખૂબ જ સારું એવું વળતર બી મેળવ્યું છે એ લોકોએ. પણ હવે આજના જમાનામાં એ થઈ ગયું છે, ખાસ કરીને કોરોના આવ્યું અને ઘણા એવી મુશ્કેલીઓ આવ્યા પછી લોકોને રિયલાઇઝ થયું કે ખેતી છે એ કરવા જેવો બિઝનેસ છે, કારણ કે એ એક એવો છે કે કોઈ પણ ટાઈમમાં એની જરૂરિયાત રહેવાની જ છે. પણ મારું તમને ખાલી કહેવાનું એટલું થાય છે, એ નથી કહેવા માગતો તમે ખારેકની ખેતી ન કરો, આ ન કરો, તે ન કરો, પણ તમે જે બી ખેતી કરો એ હંમેશા માર્કેટમાં થોડું જાણો, થોડા ખેડૂતોને મળો, પ્રેક્ટિકલી તમે ખુદ બી જોવો કે કેટલું ઉત્પાદન આવે છે, કેટલો માલ નીકળે છે અને કેટલું વળતર મળે છે. તે પછી જ તમે નિર્ણય લ્યો. અને જો તમે કોઈ નવી ખેતી કરશો અને કાંઈ નવીન વસ્તુ માર્કેટમાં લઈ આવશો તો 100% તમને ફર્સ્ટ મૂવર તરીકે તમને ખૂબ જ એનો લાભ મળશે, ખૂબ જ સારું એવું આર્થિક વળતર મળશે. પણ જો તમે ગાડરિયા પ્રવાહની જેમ ખેતી કરવા માંડશો કોઈ પણ વસ્તુની, જેમ કે એક સમયે દાડમનો જમાનો હતો, પણ દાડમનો જમાનો આવ્યો પછી જે પહેલાં વહેલા હતા એને ખૂબ લાભ લઈ લીધો, પણ પછીના જે ખેડૂતો તો પાયમાલ થઈ ગયા, એને અમુક વર્ષમાં બગીચો બી કાઢવા માંડ્યો, એટલા બધા રોગ બી આવવા માંડ્યા. અને ખારેકમાં બી અત્યારે એવું જ છે. અને ખાસ કરીને વરસાદનું ફેક્ટર તો બધામાં રહે જ છે કે જે વરસાદ આવે ત્યારે તમારો પાક તમામ ફેલ થવાના ચાન્સીસ ખૂબ જ વધારે રહે છે. તો મિત્રો, હું આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયોને શેર કરવાનું, લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા અભિપ્રાયો ખાસ કરીને. અને તમે કોઈ એવી આધુનિક ખેતી કરી રહ્યા છો તો ખાસ અમને કોમેન્ટમાં જણાવજો, જેથી દર્શક મિત્રોને લાભ મળે અને ખેડૂત મિત્રોને જાણવા મળે કે કેવા ખેતીના ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યા છે અને નવું શું વાવવામાં આવી રહ્યું છે. અને કોઈ એવી ખેતી હોય જો તમે કરી રહ્યા હોય અને મને વિડીયો બનાવવા બોલાવવા માગતા હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવજો. જો મને યોગ્ય લાગશે તો હું તમારી મુલાકાત લઈશ. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.